ભાઈ તમારા તમારો લગ્ન બને કી વાત હું કહી ગયો. થઈ ગયા ક્યારે થયા અરે આ પેલો બા રહ્યો તમારા બધી અત્યારે તું કહી ગયો કે ખબર તો ખરી તમારા જેવો કઈ ખવડાવવાનું રાખો હું કહી ગયો. તારા જેવી હા અરે હા હવે ઉપર કેરી પાડવાનું આવવાનો ને વદરો ચોઈ નાઈ દઈએ જાઓ કાલુજી પેલું મશીન ચાલુ હોય બંધ કરતા બહુ પાણી ભરાઈ ગયું જાઓ ના ભાઈ તમે તમે અહીંયા જ બે રહો જે કઈ કામ ધંધો નહીં તમને પબાવાડીમાં આવું કામ કરવા હા પગાર લે મહિનાનો વાંચવાનું કાલું બાબુ 10,000 રૂપિયા લે ચાલે ને ચાલશે ને આખો સવારે ને તે 9 વાગે સુધી રહેવાનું હોય ચાલશે ને ખાવાનું બાવાનું કઈ નહીં મળે હો ને સારું કાલથી ના આવી જજે મને કોમ બતા કરો હા એમને કઈ આખો દાડો કામ ધંધો કરવું નહીં અને મારને કે કરો હા મખાની વાડી તો આયા પણ મફો મારો હારો જે હે પણ જવું તો પડશે જોઉં શું ચોરી તો કરવાની ગાજો ત્યાં ડોસ્યું ને આપડે તૈન ની હે તો તમને કેરીઓની ચટણી ખવડાવીએ જાય તો ઠીક હે ને તમે પાડી દો બરાબર ધીરે રહે એ સધ્યા હરકું કામ કરજે ભાઈ મારા મોર ગરી ના જાય ખબર પેલું ખાતર નાખીને આટલા મોટા કર્યા હારું આવું કામ કરી હતી તો 100 રૂપિયાનું બી કામ નહીં કર્યું હવે 11 વાગે નો મેલ્યો હતા ના ખરી ખરી નહીં દેખા આવું કર્યું આવું કરે આગળ રે હું શીખવા તે કરવાનું આવડે નહીં મફત ના પૈસા લેવા આ રીત કરવાનું જો જો 10,000 આલુ ઊંધા પડો તો આ જો આબા ભાઈ મેં સ્ટાન્ડર આયા 4 વર્ષ થયા જો તો કેરી બેરી કે બોય બોય પડે ને તો તારી વાત લગાઈ દે એટલે યાદ રાખજે એ તો ચોરો નો બી ત્રાસ વધારી ગયો આ કેરી ચોરી જાય ફેન્સી વાયર લગાવો ફેન્સી વાયર તારા બારા નહીં જોવાનું તને આચવા આલી ને એટલું જ આચવાનું ભાઈ આ કેરી બેરી લઈ જાય તમારે વર રાખવા હું શીઠું તમે શીઠો હું પણ બધી ધ્યાન તને રાખવાની તને હું કરવા રાખ્યો મને તો ખાલી આ બધું બેહર રાખ્યો તને આવું કર્યું તે આવું કર્યું કોણ આ કોમ કર્યું તે પણ બધી હોમે બોલાય માલિક ના હોમે તો મને એકલા કોમેન્ટ આવશે તમે સકરાન કહો સકરો ચો બેઠો હશે સકરાન ચીકોરીમાં મેં રાખ્યો મારા કરતા પગાર તો સકરાન વધારે આલો તમે બોલા પેલા સકરાન જા બોલાય એ સકરા ઓય હવે એને કહી દેજો તમે મને એકલા કોમ કરો શેઠ ઉભા હોવા ઢોલકી લે એ ઉભા છે હજુ તો ધન આને તો પાડી જ દેવો પડે શું કરે લે તું શું કરે આખો દિવસ શું કરે તું મારા બાબાને કઈ દી કહ્યું ને તો તારી વાત લાગી જાય સમજી લેજે સમજાય તો એને મારા અમે ટાઈપ ભાઈ કરતું હોય આ દેખાય કુલારી એક જ મેં ભોડું ફોડ નાખે તારું ખબર નહીં પડતી તને ખબર નહીં પડતી બસ તમને તો ઈ જ આવે બીજું કઈ નહીં આવરા પગે લાગે પગે પગ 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 તમને તો ઈ તારે બુદ્ધિ વગર ના બીજું કઈ નહીં આવરા મારા બાબા નું પેલું કેરીઓ આટલી આટલી થઈ જતી રહી એનું હજુ ક્યાં આવડી છે મોટું ખાવા દો આવડી હતી આ ઉગતા કેટલી વાર લાગે ખબર પડે તને આ શેઠિયો ચેવો હે આપણને ધમકાવે કાલ થી કામ તો આવતા જ નહીં તમે જતા રહો છો તમારે કઈ કામ નહીં તમે મેં શું કરું મેં નહીં આરે કામ નહીં કરતો બેન પેલા કાલ બધું જોયું બે રહ્યો તું હું કામ નતો કરતો હોય બેઠો બેઠો હું પેલા કાલ બેન બધું જોતો હતો તને
જે શું કહેતો તું કામ કરવા આવો કે બેહવા આવા? લપુટી રમતો હા? હતો. મેલું એક મેલું કામ કરે હરકું કરે ને હજુ આહે તો આહે. એટલે હવે મેલું એક આપડા કદાચ ભાઈ આના હવે કામ હરકું થવું જોઈએ. તને બેતા જોયો તો તારી વાત લાગી એટલી રાખજે. સમજ્યો સમજ્યો ને? હા, હવે હવે આ હવે કહું કે તમે હું ઘટાડી દઈ નોકરી બંધ તને. ખાલી બેહવા આવો પૈસા તો મર ભરીને જોઈએ કે લાવો પૈસા પગાર થઈ ગયો. અને કામ આટલું બી થાય આટલું બી પગાર અમે ઘરે જઈને આવીએ અને અહીં કોઈ દેખાવું ના જોઈએ. દેખાય તો પાડી દેજે એમને બરાબર. લોહી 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 હોય અમે ઘરે જઈને આવીએ તો જાતો નહીં ફરજે અહીં કોઈ દેખાય ને તો મારજે. જો મફો જો તમે લિમિટ એવી રીતે રાખશે એવું કહું કે દેખાતું તો નહીં પેલા એ પેલો કોક નેની ગયો હો અવાજ કરે ને પાડી દેવાનું થાય છે એ શકરો હોય એ તો તો ન્યારા નહીં લાગતા બળી પેલો ક્યાં તો આ તો લીંબુડી જેવી કેરી એ તો પણ આપણે ઘેર તો કઈ ના દેશી રાજતી છે ને લઈ લઈએ ચટણી બનાવ્યું ચટણી તો આ ખોટા ફેન મફાનો કહી દેજે અવાજ ના કરે બરાબર અને તું એ ચૂપચાપ દઈ ત્યાં બેસી જજે નહીં પગ લઈ જાય હોળ કરી દઈશું બરાબર કેરીઓ તો કેરીઓ આવીએ ને મોટી મોટી લઈ જવાની એમાં આવીએ જાણી જાણી લે સારું આપણે તો ગમ છે ચટણી બની ગઈ આવડી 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 શું કરશું એક ચીજ લે કેવડી આવી લે હા નેકર બરાબર આ મગતરો સકરા તારે કોઈ ખબર જ ફોડે તો સમજાવજી પછી મારું મગજ જાય તમે મને વાત મને વાત મફાઈ નો ખબર રાખો હું કેરીઓ તોડું તને કાઈ તું જા ઉપર કેર હટ હટ આ હોય કેરીઓ તો નહીં હારું પણ ઉમા અરે અરે લે ચટણી બની જાય સારું નેની નહીં પડે ના ના ખાઈ લે બૈરો હાર તો તોડી નાખો તાને હું સૌ બે ચાર વધારે લેજો ભાઈ આ ચટણી હારું ઉનાળો આવે ને મને મને વાંખમાં પડ્યું ત્યાં જોજો મને ઉનાળો આવે મફાની એ મફો તો કોઈ બોલે તો ખરો આજે લોબો હોળ કરી નાખ કેરીઓ તો લીધી અને હવે જ્યાં જઈને દિવસે કેવું પડશે પેલા પથરામ ટીક છે ને મને ત્યાં શું પેલી પથરામાં કરે ને પછી મજા આવે લહોટી બાજરીનો રોટલો અને કેરીની ચટણી મારું પેટે ઢીલું પડે વાત કરો મફો આવ્યો હતો આજે લોબો હોળ કરી દેવાનો હતો બરાબર એટલે હવે ટેન્શન આપણું જ છે આ બધું સકરાન તો આલી કોણ પટ્ટા બરાબર હ એ આવે તો શું હ બીવાનું આપડે બરાબર એને તો 2 વાર માર ખાધો મારે અને લીલા બોલો આ ડોહો તો અમાવાડી ત્યાં હજી આયા નહીં શું કરશે બોલાવાની પછી ખાવાની નહીં ગયું બધા ઠંડા થઈ ગયા હું કામ કરું જો તમે બોલાઈ આવો તું ઓટો મારતી જા હું જાઉં હજે જવું ઘર પેલા આવો 2 જણા છો કઈ આવું ના પર ખાવાનું ઠંડુ થઈ ગયું બોલ રોટલા ઠંડા થઈ ગયા તે ગરમ કરી આપી સરપંચજી આપડે હે ને ગમમાં ઘાત થઈ ગયો બરાબર જો આપડા ગાડી ચોરી આ રિક્ષા આપણે ચોરી બરાબર આ જ કરવાનું થાય આખો ઉનાળો લોકોના તમે તારે રીસ બનાવો કેટલા ફાર્મ હાઉસ થી ઓબાના બોલો કેરીઓ લઈ લે પેલા હેડ લ્યો પોણી લ્યો
રોટલા થઈ ગયા બાજુ રોટલા ઠંડા થઈ ગયા પોણી લ્યો કસલજી પીવો પેલા પોણી પી. આ કેરી તો મોટી લાવી હતી શાક ખાઈ ચટણી કઈ નથી આવા તમને ખબર નહીં પડતી ચટણી કર ને ફટાફટ ચાલ લા રોટલા ગરમ કર દે તમે કરવાના, તમે તે મારા ઘરવાળા છે તારા ઘરવાળા નહીં એ લડવાનું બધું મેળવા હોય લડવાનું પેલા હેડો ચટણી બનાવજો તમે કેરી બનાવો હેડો લે હેડ અંદર કેરીઓ ક્યારે મોટી થાય ક્યારે ખાઈને એની ચટણી બનાવીને ખા મારી કેરીઓ પડ્યો પડ્યો કેરીઓ ક્યારે કરે ઊંચી રહેતું નહીં થાય કેરી મોટી થાય પછી થાય તો ભાઈ વાર તો રાખતા નહીં હોય હુઈ ગયા હે તો ભાઈ સાચી હો લે એટલે હજુ જીવું મરી ગયો નહીં શું એવું કરા એટલે હું ચમ રોવા મારા ખેતરમાં પેલા આબાની કેરી ચેક લઈ જાય ચમ રોવા કોને માર્યો એટલે આ મારો આબો નું થાય અહીં આવી ગયો કેરીઓ બધી ચેક જતી રહ્યો લાગે ચેક લઈને મારી બધી કેરીઓ લઈને જતી રહ્યો લાગે તું રોવાનું બંધ કર મારી કેરીઓ નું થાય હા રોવાનું બંધ કર હું થયું બોલ ખાઈ ગયા એ શેઠ શેઠ આ તો મારું એટલે મારો બાપાને કેરીઓ લઈ જાય છે કાર્ય એવું કરે કોણ લઈ જઈ લ્યા તો તું શું કરતો જઈએ તારે હિંમત નહીં એ ખાઈ હું જ્યાં બુદ્ધિ વગર ના મિલીને આવું ઈ એને મેં કીધું બહુ તું થાય મારી કેરીઓનું બધું ચક લઈ જતી રહે મેં તમને કીધું તું કે વાને ના રાખશો એના કરતા મન રાખો વધારે પૈસા આલો તો હું બે કામ કરું ના આ હારો હે જય મારી કેરીઓ જય